દીપો લાખો મોને સાથે રાખો દીપો લાખો મોએ સાથે રાખો અંતરના હૈયા કેરો બોલ ભાઈ મગન. તમે ટાઢું ટાઢું બોલો. ટાઢું બોલે એવા ટાઢા થઈ ગયા છીએ. તાવ તો નહીં આવે ને? તાવ આવે એવું જ થઈ છે. વગન તાવે તાવ જ છે બધા. અને હું તો કહું, મારા કાકાને સપનું અધૂરું રહ્યું ને મારું સપનું અધૂરું રહ્યું. તારું તો તારું, પણ મારું તો મોઢું બતાવે એવું તો રહ્યું નહીં. મારા સપનું હતું કે મારા કાકાનું હતું ને મારું હતું કે ડેપોઝિટમાં મારો કાકો ના બનતો એવો હતો કે એનો છોકરો તો બનશે. મગન ના હોય તો થોડું રોવું આટલે બેસી. ના રોવા નહીં, પણ હું કઉ છું આપડે પેલો બાબુળો કે પાણી પીને આવો હજુ આવ્યો ના આવશે બાબુડો બાપડો, શું ખબર આપણને તો જો આપણે પડી જાય એટલે એના મનમાં કે એ પડી ગયો તો. અને હું કહું તો હવે સરપંચ તો ચોકા નો ખોલ ભાઈ. આપડે સરપંચ નહીં, પેલી 5 વીઘા જમીન હતી ને એ સરપંચ માં જઈશ. હું કહેતો તો કે સરપંચ માં આવી જાવ એટલે બધું લાવી દેવું. હું લાવ એક હતું તમે પેલું વલ્લા વાળું એ જીવ. પણ મગન ને ગમે તે થાય, સરપંચ ઈવન ગોમનો પેલો વલ્લો અંડળવા નહીં દેવાના. જોપો ના ઓવા તું ઘેર થી તરવાલો ઢાલો લઈને તૈયાર થઈ જા. સી નહીં ખોલ ભાઈ તમારે હું સી નહીં, આપડા પડી છે, આપડા વખાણ માં પડી છે બધી. ઓવા લેડજો. અને ખરેખર હું કહું છું કાપી જ નાખો. હા પેલી ઓફિસ છે ને ઓવા ઈકન લોહીની નદી હેડાવવાની છે, ડણકા ઉડાડવાના ડણકા. કટકા કરી નાખો. આવડા સરપંચ તો કાઢ્યા ને ઢોળો કરી ના હોય તો તું જઈને આપણું બધું કુટુંબ ભેગું કર. તો કુટુંબ છે આપડા તો. આપણે બે છીએ એકલ ડોકલ. 2 જણા કાફી છીએ, 2 જણા તો આપડે હો પર ભારી છીએ. અને સરપંચ પણ ભોગવવા નહીં દેવાનું ને. એ રે ને એના હંગાત રે ને આમ ભગત આમ નતો કૂદતો એના તો વચ્ચે ફાટકા કરી નાખો ને અને પેલો રહ્યો ને ડૂબલો, ઓવા એની ડૂબ જ કાપી નાખવી છે પાછળથી કાળિયાની. એને તો આખો કાપી નાખી. તૈયારીઓ કરવી જઈને હેડ. હવે હેડો હેડ. હજે જૈન સરપંચ જોયું ખાલી લાઈ ગયેલા તમે વસ્ટ પાડી દીધો પાછો. ભૂકા કાઢી નાખવાના છે બનું કેવો ભૂકા નહીં. પેલો ખોળિયો પેલો મતગંત્રી ચાલુ હતી ને તે પેટમાં હાય ને તો ઉભી પૂંછડી ગયો છે. એને સરપંચ બનવું હતું. સરપંચ બનવા હતા. સિક્કો કાકા આજે સરપંચ બની. બરાબર. બન કે શેતાનનું માલિક બન પાર આવેલા કરજે એક દાડું કોઈ પેલા ભગત ને સિક્કા મારવા આવ્યા હતા ને તે સિક્કા મારી આલ્યા હતા. અલ્યા સપનામ સિક્કા માર્યા શીખીએ સપનામાં. અંકુન જે સિક્કા મરાવા તમે ગયા હતા પાછા. ના હું જિંદગીમાં જોઈને સિક્કા મરાવા ના આપડે પેલો ગુલાલ વાળો આવ્યો કે ના આવ્યો એડવાન્સ કરીએ પાછું. ફોન કરી દીધો. બધા આવી જ જતા હશે. તૈયારી છે આવતા હશે રસ્તામાં જ. સરપંચ ચિંતા ના કરજો. તમારે વળઘોડો કાઢવાનું બાઈક ઉપર. હે વળઘોડું ના કરાય પછી. આ તો વેર પેહી જાય ગોમ એક જ કુટુંબમાં વેર પેહી પછી. ખબર પડી ગયો સરપંચ બની જશે તો બસ ઉડા તો અલ્યા તો ખબર હે હે. સરપંચ. ના જો હાય ગોમમાં વળઘોડું તો હાથી પર કાઢું ને કોણ બતાઈ દેવું છે તને ખબર નહીં. જઈ લો બંધ કરો. એ નકલી હાલ. તમે આગળ ગુલાલ બાબુલા તું તો અહીંયા પાછો. તમને ખબર નહીં કોણ લાય તમારા સરપંચ માં આયરો આપણા બાજુ ચોકણ છે. નતો પણ સરપંચ આવી ગયો એટલે હું કહું મારા કુટુંબ વાળો વડ બધો તમારે ઠોકાર મારે એ તો ખબર છે સરપંચ આવી જાય જેડી આપણું કામ નહીં થાય એટલે આયા. ખબર પડી કૂતરા જેવો છે બાબુડો, કૂતરા જેવો છે પાછો. તારા બાબુ તમે તું હેડવાન કરજે, તું હેડવાન કર. આ જમરો ના ડાભાત કશું નહીં કરી તમારા મું કર્યું છે જે કર્યું છે બધું ઓ તું તો આવી ગયો તો પહેલાથી ડુંગો ગાલ્યો છે. ખોરા પૂગ ગયો કે વળગ્યો છે મારા કુટુંબ નો. શું કેવું થાય છે તારું? પણ આ વાત કે સાચી છે? સાચી નહીં યાર, ડુંગારીઓ છે કાયમિક થી 20 રૂપિયાનો ગ્રાહક છે. 20 રૂપિયાની પોટલી મારે ને એટલે ફરી જાય પાછો વારાન પટેલ. ના કે જતો રહેજે ભાઈ, તું જતો ભાઈ ખોરામ ભેગું થા. આ બધું ચાલી છે. બાબુડા તું પાછો પી ગયો છે ને એટલે ઈ પતાવવાની લાલચ આ છે મને ખબર છે. સરપંચ તમે એમને નહીં આ ચૂંટે અમાર લીધે ચૂંટે ના જો. એ 35 વર્ષથી આ ગામમાં સરપંચ સદોબાદ આવી છે ને ખોડિયાદી. અલ્યા હું યાદ પેલી ડોશી આગળ હેડતો નહીં પાછો સરપંચ પેલું 5 વીઘા મોરા વાળું રહ્યું ને
મેલીન ખર્ચો કર્યો છે એ જો ઊભી પૂંછડીએ સરપંચ જોરી રન મે મેલાઈ સતા નહીં તો શેતર આ બાબુ એ તો મને ખબર છે તારી પાછી ચાલાકી ખરી જાવ તો કૂદવા કે એટલે આવી ગયો તો આવી ગયો પછી બેજો બેવું છું હા બાબુડા કૂદજે હું જવું ના હોય તો કુદુ કુદુ ગુલાલ લાવો જો બાબુ બાજુ હેડવાન કરો ના હોય તારા જકા ભય પડી ને તું તો લઈ સક પણ ઓલે પકડ ભૂલ ગયો બોલ ગયા આવડ આખા ગામમાં ખબર પડી જશે પણ ગોળ વચ્ચી કળાયું મેલ દે તાર શીરાનું ના આજે શીરો બનાવી દે શીરો ખવડાવી દે ફોટો કર દે અલે ખોડભાઈ કેટલા રે હેડો કે હેડો આ ઢાલ ખોળવા જો તો લ્યા હા હા કટકા કરવાના કટકા એના તો ખરેખર તો રેને કાઢ્યો એના જો નાના નાના કટકા કામ પેલો આમ નહીં કરતો ભગતરો એને તો પાછળથી ઢૂબસ કાપવાની વામ કરી આમ કરતો હાલો ના વચ્ચે વચ્ચે બે ફાટકા આ દાદા ઓન કઈ કાપવાના ઓમ ભૂકા કાઢી નાખો આગળ રાખજે નો મે ને તો થેલી મેલ દેવા કઈ અને મોકા શું મુંગા કાઢવાના મુંગા ઓળખી નહીં જાય વાકા ઓળખતા છે આ કોણ તો બીક લાગે છે કોઈની ના જ બીવા તા લેડો આ પેલો હજુ કેટલા રહ્યો યો આપણું બાબુડું અલે બાબુડો તો બાયલા જેવો છે બંગડીઓ પહેરીને તો ઊંઘી ગયો છે લેડજો ખરેખર હા જો આ બાજુ એના તો આ નાના બાર નહીં જા દેવું એક જો આ વરઘોડું કાઢી નાખું મગન તાલ લાલ લાલ થઈ જશે આખો ગુલાલ ગુલાલ અને પેલો હોટ જેવો બાબુડો આપણો કુદે છે ઓહો આ પેલો ને એનો ડોહો તને પેલો ખોઈલ્યો જેવો જ છે રહ્યો મોટારી ગયા આપણે મુકા હોટ આટલા બધા કોઈ ખેંચી ગયું છે સરપંચ માં તમે જાઓ ખોલ ભાઈ પણ રહ્યો ને એ માયકાંગલી એ રહ્યો ને ફરી જો ને એમાં જ બાજુ ફેવડી નાખ્યું લાગે છે એટલે મગન પેલો બાબુ રહ્યો ને હોટ જેવો ઓવા એ રોજ ફૂટી ગયો છે એના ટોકા કાપીને એનો કરવાનો છે આપણા ફેલદાએ નતો ઝઘડો થયો લડવાનો એટલે રહ્યો ને એનો ડોહો પેલો ખોઈલો એ રહ્યો ને બહેરોનો લુગડો પહેરાઈ ગયેલો પણ એના ખરેખર ખાર તળો થઈ ના પડતો થેલી મેલું એવું કામ કરીને પણ હું કહું છું હું પાણી પીને આવું છું હો અલે તું હતા પાણી પીને એકલો છું ને પાણી પીવાની વાતો કરી છે આવી તરસ લાગી છે એટલે હું હાલ આવું છું તો બીવા તો લાગી છે બોલ હો બી વાતો છે હે જો ખરેખર આ પેલો રનો કાઢ્યો ના તો કાપી જ નાખો એનો આ બાબુલો કરી ઈચ્છા થઈ છે ને કે પટાઈ દઉં હાલ ના હાલ આ મોઢો લાલ કરી છે હું સમજી છે પાટો વાત કરવાની છે સરપંચ આઈમાં કોઈ વેટ નહીં પેલો કરી નાખવાનો અલે વેટ નહીં કરવાનું પાછો વળી જાજી તો સરપના ગલાવડા બંધ કરાવ મને કાકા ના પૈસા હાલો કાળ છેલું તારે આપણા બોલો છે આપણા એ હા કોક ખોલિયાઓ મોટો ખોને એ કરવાનું સહી સિક્કો કરી આલે આવજે ડોશી લઈ હવે શીખા નહીં આ બધા ફોડી ફોડી લઈ જાય બાબુલા ના બધો બાબુડો તો અમારો સર અમારો રવાનો આટલી બધી આનો ખોલિયા હાથી પણ કરી દીધું તો એનો ગુલાલ ના નાખ્યો જો કશું વળી જાય પાછો ખુશીનો દાડો છે નાખવી પડે હા આ તો બે સાઈડ અમે છે
કશું નહીં તારે ના તો કાળો ઘેર જતો ના સરપંચ આયા તે મારો થોડો આનંદ તો લેવો પડશે અલે આનંદ બાબુ મોકો પડશે હો તને કશું મોકો હું પર ગુલાલ લાવો ગુલાલ અરે સરપંચ તમે એકાદો રવા દે જીરો ઢાલ્યો ને તરવાલો મે ફેવરી ને જલીએ ને હાથમાં નાખો નાખો ઉપર નાખો નાખો તો બિયોર ના હોય ખોડિયા હજી તો કોઈ રવા દે લ્યા સરપંચ આ નવાઈ નો આવ્યો છે નવાઈ નો આવ્યો છું નવાઈ નો હું કરી નાખે અલે હા પકડ કુમાર કરો દે અરે મગન હાલ કે એ કાળો તને ભાઈ કહું છું વળી આપણે ભાઈ આજનો તારી આનંદ લેવા દે ભાઈ ના કહેવાનો ઘોષ ના કે હું કોશી કાલું છું અલે વળજા શું કહું છું અલે ગુલાલ ઉપરમાં દે કે યાર હેડો હેડો જલ્દી ખોડિયા હું કરી લે અલે કાળો નહીં લાગ્યો અલ્યા બાબુડા હું કરતો તો તને તું યાર સરપંચ તમે એવું કરતા હતા પેલી ઢાલના તરવાલ પડી લાઈન આવું ખેંચી નાખું ખોડિયા ઉપર ના હોય તો તમે તો હું આ મરી ગયો ઉપામાં કરજે તો ઉપામાં કરને તું ખોડિયા કે લાવો તો લઈ જા તું વાતો ખોડિયા લાવું ના વાતો નીએ થી ઉઠાઈ દે ખોડિયાની પેલા કે ખોડિયાન કયો કાલી ગયો છે મગનનો બાબા પેલો મુઠ્ઠી આટકોનો તરવાલ ઘોસી નાખી તું બાબુડા શું કરતો તો સરપંચ હું તમે પાછળ પૂછતો હતો એટલે નકા મગને મારા હાથમાં ના જવા દઉં આ તો ઉલમોથી ચૂલમો પડવાનું થયું ના હોય તો ખોળા કાપી નાખીશું બસ સરપંચ ખોરોને ખતરનાક પાવો દુશ્મની બહુ ભારે પર એવી છે ખોરાનો અલ્યા હું ખોળ્યું આ ખોળિયાની દાઢી ઉડી ખેંચી નાખું લાવ દેજે તું મારો અંગાત મગન્યા હું કહેતો સરપંચ ના ધપી જો ના કે કાજો ઓછો થશે પણ હું કહું છું 300 ની મને લાગશે અલે લાગી તો લાગી હવે મારી વિવાહ ના હોય પણ હું કહું છું મને પોલીસ પકડવા આવશે ને તો તમારું નામ આલી દ્યો તું તાર મારું નામ આ લે 300 ની મારા ઉપર લગાવજે તું તાર અને હું કહું છું હું નતો કહેતો કે કાળુ ભાઈ તારા ભાઈ કહું છું વળી જા પાછો વળી જા ના વાળ્યો હસ કરે પછી ઠેસી બે હવે ગમો દેખાવું જ નહીં હેટ ના ના તો કેસ પટના ને તાર જોંદી તો બાર જતા રહ્યા ને હું કહું છું પટી ગયો છે પટી જો હું પટી જાવ છે આટલો બધો તો ઓતેડો બાર ને કરે નો હા લોહી લોહી થઈ જઈશ લેટ ત્યાં જો બાર જતા રહીએ